ગુજરાતના અમદાવાદમાં વસ્ત્રાલ એપરલ પાર્ક ખાતેથી મેટ્રો ટ્રેનનું વડાપ્રધાન પીએમ મોદીએ લોકાર્પણ કરી રાજ્યમાં પ્રથમ મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી હતી. ગુજરાતના પનોતા પુત્ર ભારતના વડાપ્રધાન બે દિવસની ગુજરાતની મુલાકાતે છે ત્યારે વિવિધ કાર્યક્રમના લોકાર્પણ કરવામાં આવ્યા હતા. તે સંદર્ભે અમદાવાદના વસ્ત્રાલ એપરલ પાર્ક ખાતેથી રાજ્યમાં પ્રથમ મેટ્રો ટ્રેનનું પણ તેમના દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રથમ તબક્કામાં વસ્ત્રાલથી થલતેજ સુધીના રૂટની મેટ્રો ટ્રેનમાં હાલ 6.5 કિલોમીટર સુધીનું જ કામ પૂર્ણ થયું હોય. વડાપ્રધાને 6.5 કિલોમીટર સુધીના રૂટ પર ચાલનારી મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારબાદ નરેન્દ્ર મોદીએ વસ્ત્રાલ ગામના મુખ્ય સ્ટેશનેથી નિરાંત 4 રસ્તાના સ્ટેશન સુધીની મુસાફરી પણ માણી હતી. વડાપ્રધાન દ્વારા લોકાર્પણ થયા બાદ હવે 6 માર્ચથી લોકો માટે મેટ્રો ટ્રેન દોડતી કરાશે અને હાલ વસ્ત્રાલ ગામથી એપરલ પાર્ક સુધી મેટ્રો ટ્રેનમાં લોકો મુસાફરી કરી શકશે. વસ્ત્રાલમાં મેટ્રો ટ્રેનના ઉદઘાટન માટે વડાપ્રધાન આવવાના હોવાથી વસ્ત્રાલ વિસ્તારમાં લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તાજેતરમાં પાકિસ્તાનમાં એરફોર્સે કરેલી એરસ્ટ્રાઇકને લઈને વિવિધ સૂત્રો અને વડાપ્રધાન મોદીના ફોટા સાથે મોટા મોટા બેનરો ઠેર ઠેર લગાવી દેવામાં આવ્યા હતા. સાંજે 5 વાગે વડાપ્રધાનના સહસ્ત્ય થનારા લોકાર્પણને લઈને સવારથી જ વસ્ત્રાલ રિંગ રોડ સહિતના વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને સ્થાનિક રિંગ રોડની ચારે તરફ બપોરથી લોકલાડેલા પીએમને જોવાની લોકોની ભારે ભીડ એકઠી થઈ ગઈ હતી. સાંજે 5 વાગે વડાપ્રધાન હેલિકોપ્ટર દ્વારા વસ્ત્રાલ આવી પહોંચ્યા હતા અને જ્યાં વસ્ત્રાલના RAF કેમ્પમાં વડાપ્રધાનનું હેલિકોપ્ટર ઉતારવામાં આવ્યું હતું, જેથી મેટ્રો ટ્રેનના મુખ્ય સ્ટેશન સુધી તેઓ કોન્વોયમાં આવ્યા હતા. વસ્ત્રાલ ગામના મુખ્ય સ્ટેશન ખાતે તેઓએ મેટ્રો ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. વડાપ્રધાને મેટ્રો ટ્રેનને પ્રસ્થાન કરાવતા જ લોકોએ જોરશોરથી ટ્રેનનું સ્વાગત કર્યું હતું. મેટ્રો ટ્રેનના લોકાર્પણ બાદ વડાપ્રધાન મેટ્રો ટ્રેનમાં બેઠા પણ હતા અને તેઓએ વસ્ત્રાલ ગામના મુખ્ય સ્ટેશનથી નિરાંત 4 રસ્તાના સ્ટેશન સુધી મેટ્રો ટ્રેનમાં મુસાફરી માણી હતી. વડાપ્રધાન સાથે મેટ્રો ટ્રેનમાં મુખ્યમંત્રી વિજય રૂપાણી તેમજ રાજ્યપાલ ઓપી કોહલીએ પણ મુસાફરી કરી હતી. દરમિયાન તેઓએ ઓટોમેટિક ફેર કલેક્શન ગેટિંગ સિસ્ટમ ઉદઘાટન કર્યું હતું. વસ્ત્રાલ ગામ ખાતે બનાવેલા ઓટોમેટિક ફેર કલેક્શન ગેટને ભારતમાં તૈયાર કરવામાં આવ્યું છે અને જે નેશનલ કોમન મોબિલિટી કાર્ડ ઇકોસિસ્ટમ હેઠળ કાર્યરત થશે. વસ્ત્રાલ ગામ મેટ્રો સ્ટેશન ખાતે વડાપ્રધાન 1.5 કલાક જ રોકાયા હતા. પરત જતા સમયે પીએમ મોદીએ પોતાની કારનો કાફલો નિર્ધારિત રૂટ પર ના લેતા ઉભા રહેલ લોકો તરફ કારને વાળી હતી અને ઉપસ્થિત તમામ લોકોનો હાથ હલાવી અભિવાદન ઝીલ્યું હતું. પીએમ મોદીની એક ઝલક જોવા માટે લોકો ઊંચા ધાબે અગાસીમાં ઉભા જોવા મળ્યા હતા. આ પ્રસંગે મંત્રી વલ્લભભાઈ કાકડે આનંદની લાગણી વ્યક્ત કરી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ જે ઉદઘાટન કર્યું, પબ્લિક જે રીતે આજે ખુશ થઈ છે અને ખાસ કરીને તો જે એરસ્ટ્રાઇક થઈ એના પછી પહેલી વખત અમદાવાદમાં આવ્યા છે, ગુજરાતમાં આવ્યા છે, લોકોને ખૂબ ખૂબ આજે મજા છે, આનંદ. નિશા રાજપૂત, આઝાદ ન્યૂઝ, અમદાવાદ.